ઉમરા પોલીસ પંથકની હદમાં ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા રીઢાઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે પિસ્તોલ સાથે ઝડપી પાડ્યા હતા। સુરતમાં ઘણા સમયથી ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે ત્યારે ઉમરા પોલીસ મથકની હદમાં ઉમરા ગામ ભાલ તિલક સર્કલ પાસે રઘુવીર સોસાયટીમાં બંગલામાં થયેલી લાખોની ચોરીની ફરિયાદને લઈ ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી અને ઘરફોડ ચોરીને અંજામ આપનાર બિહારના ઇરફાન ઉર્ફે ઉજાલે શેખ અને મુજબલી શેખને ઝડપી પાડ્યા હતા। પોલીસે તેઓની ઝડપથી લેતા તેઓ પાસેથી પિસ્તોલ, કાર, મોબાઈલ, ચાંદીના વાસણ, રોકડા રૂપિયા સહિત 5,13,000ની વધુની મત્તા મળી આવી હતી। તો ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ બિહારના પિસ્તોલ ખરીદીને ગુજરાતમાં અમદાવાદ, બરોડા અને સુરતમાં આવી રાત્રિના સમયે પોતાની કારમાં મોબાઈલ ગુગલ મેપ દ્વારા વીઆઈપી એરિયાની રેકી અને બંધ મકાનમાં ઘૂસી રોકડા રૂપિયા દાગીના સહિતની મતાની ચોરી કરતા હતા અને ઉમરાની 6,61,000થી વધુની ઘરફોડ ચોરીને પણ રીઢાઓએ કબૂલાત કરી હતી। તો ક્રાઇમ બ્રાન્ચે બંને રીઢાઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। ગઈ તારીખ 27 તારીખના રોજ રઘુવીર સોસાયટી આવેલી છે, પોસ એરિયા છે, અઠવાલાઈન્સ રોડ ઉપર। ત્યાં 27 તારીખના રોજ એક ચોરી થઈ છે। ચોરીની અંદર એ મેઇન ડોરનો કાચ સાઇડમાં કરી અને પછી અંદરથી રોકડા રૂપિયા, જ્વેલરી તેમજ ચાંદીના વાસણો, સીપીયુ અને બ્રાન્ડેડ શૂઝ આવી બધી વસ્તુની ચોરી થઈ છે। ચોરીના એમો જોતા આ કોઈને કોઈ વ્હીકલ લઈને આવેલા હોય, કારણ કે આટલું બધું હેવી વસ્તુ કેવી રીતે લઈ જાય। ઉપરોક્ત ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ કમિશનર સાહેબ નાઓએ સીધી સૂચના ક્રાઇમ બ્રાન્ચને આપેલી હતી। એને લઈને ક્રાઇમ બ્રાન્ચની પીએસઆઈ સિંધા તથા એ લોકોની ટીમ એક્ટિવ હતી અને ગુનો ડિટેક્ટ કરવા માટે પૂરતા પ્રયત્ન કરતી હતી। દરમિયાન પીએસઆઈ સિંધા એની ટીમને એક હકીકત મળેલી છે કે લિંબાયતની અંદર મીઠીખાડી વિસ્તારની અંદર બે ઈસમો એક કાર લઈ અને ઊભા છે, જેઓની પ્રવૃત્તિ શંકાસ્પદ જણાય છે, જેને લઈને તાત્કાલિક એ કારને કોડન કરવામાં આવે છે। કોડન કરી અને એની પૂછપરછ કરતાં એમાં એકનું નામ મોહમ્મદ ઇરફાન શેખ અને બીજો છે એ મોહમ્મદ મુઝસિમ શેખ, આ બે મળી આવી છે। એની અંગચળતી કરતાં એની પાસેથી એક કન્ટ્રીમેડ કટ્ટો મળી આવેલ છે, ગન તથા બે કાર્ટીસ મળી આવેલ છે, તથા ગાડીની અંદર સોના ચાંદીના વાસણો, રોકડા રૂપિયા, બ્રાન્ડેડ શૂઝ આ બધી વસ્તુઓ મળતા જે ડિટેલ ઇન્ટ્રોગેશન કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ છે। પોલીસ સ્ટેશન લાવી એને ઇન્ટ્રોગેટ કરતાં ઉપરોક્ત વસ્તુ બાબતેને પૂછતા પોતે અઠવાની અંદર રઘુવીર સોસાયટીની અંદર ચોરી કરેલ હોવાનું કબૂલાત કરેલ છે। એના વધુ ઇન્ટ્રોગેશન દરમિયાન એવું પણ ધ્યાન ઉપર આવેલ છે કે દિલ્હી, યુપી, બિહાર તેમજ સાઉથ ઇન્ડિયાની અંદર પણ ઘણી બધી જગ્યાએ આ લોકોએ ચોરીઓ કરેલ છે અને ચોરી કરી અને બધી વીઆઈપી એરિયાની અંદર મોટી મોટી ચોરીઓ કરેલ છે। ઉપરોક્ત ઇસમ છે એ પહેલીવાર ગુજરાત આવેલો છે, એની જે વાઇફ છે એ ત્યાં સીતામઢી જિલ્લો બિહાર છે, ત્યાં જિલ્લા પરિષદ છે, એ હાલમાં જ લાસ્ટ ઇલેક્શનમાં એના વાઇફ જીતી છે અને એના ગામના માણસો બધા સુરત શહેરમાં વસતા હોય તો એને મળવાના બાના હેઠળ અહીંયા સુરત આવેલો હતો। સુરત આવી અને એના ગામ લોકોને એવું જણાવતો કે પોતે એનો બધાનો આભાર માનવા આવેલો છે સુરત, પણ ખરેખર એના બીજા સાથી સાથે સુરત શહેરની અંદર ચોરી કરવાના ઈરાદે એ આવેલ હતો।